નમસ્કાર સૌ દર્શક મિત્રોને. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગ NIOS દ્વારા ODL મોડમાં જે DLD કોર્સ કરાવવામાં આવનાર છે તેની સંક્ષિપ્ત માર્ગદર્શિકા પ્રસ્તુત કરતા મને આનંદ થાય છે. GCRT આ કોર્સના અમલીકરણ માટે સહયોગી સંસ્થા છે. GCRT વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, DLD માટેની માર્ગદર્શિકા આમ તો www.nios.ac.in એ વેબસાઇટ પર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને અન્ય પ્રાદેશિક ભાષાઓમાં ઉપલબ્ધ છે એને અધિકૃત માનીને જ આ એક સંક્ષિપ્ત પ્રેઝન્ટેશન આપની સમક્ષ રજૂ કરું છું. આપ સૌને નમ્ર વિનંતી છે કે એ પ્રમાણે આપે અનુસરો. આ કોર્સ રાષ્ટ્રીય મુક્ત શિક્ષા સંસ્થાન NIOS દ્વારા કરવામાં આવશે. આ કોર્સ મુક્ત અને આંતર શિક્ષણ અર્થાત ODL પદ્ધતિ દ્વારા કરવામાં આવશે. આ અભ્યાસક્રમનો સમયગાળો 2 વર્ષનો છે. આ કોર્સ સેવારત શિક્ષકોને નોકરીની સાથે એટલે કે પોતાની ફરજની સાથે સાથે વ્યાવસાયિક સજ્જતાની ઉત્તમ તક પૂરી પાડે છે. અભ્યાસક્રમનું માળખું જોઈએ તો 2 વર્ષનો અભ્યાસક્રમ હોવાથી પ્રથમ અને દ્વિતીય એ રીતે 2 વર્ષ ગણવાના છે. પ્રથમ વર્ષમાં કુલ 5 સૈદ્ધાંતિક અને 2 પ્રાયોગિક મળીને કુલ 7 કોર્સ ભણવાના થાય છે. દ્વિતીય વર્ષમાં 4 સૈદ્ધાંતિક અને 2 પ્રાયોગિક મળીને કુલ 6 કોર્સ ભણવાના થાય છે. અને આ રીતે બંને વર્ષમાં 9 સૈદ્ધાંતિક કોર્સ અને 4 પ્રાયોગિક કોર્સ એ રીતે કુલ 13 કોર્સનો અભ્યાસ કરવાનો રહેશે. પ્રથમ વર્ષ એનું જે કુલ ક્રેડિટ 32 ગણવામાં આવી છે. આ કોર્સ ક્રેડિટ સિસ્ટમ આધારિત હોવાથી દરેક કોર્સ માટેની ક્રેડિટ નક્કી થયેલી છે. ક્રમશઃ જોઈએ તો પ્રથમ વર્ષમાં 501 ભારતમાં પ્રાથમિક શિક્ષણ સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં જેની ક્રેડિટ 4 અને ગુણ વિભાજન આ પ્રમાણે છે. બાહ્ય પરીક્ષાના 70 ગુણ અને આંતરિક પરીક્ષાના 30 ગુણ. કોર્સ 502 માટે પ્રાથમિક શાળાઓમાં બાળ શિક્ષણની પ્રક્રિયાઓ ક્રેડિટ 8 અને ગુણ વિભાજન 70/30. શિક્ષણ કાર્યના કોર્સ 503, 504, 505 જેના શીર્ષક આ મુજબ છે. 503 પ્રાથમિક કક્ષાએ ભાષા અધ્યયન ક્રેડિટ 4 ગુણ વિભાજન 70/30. 504 પ્રાથમિક કક્ષાએ ગણિત અધ્યયન ક્રેડિટ 4 ગુણ વિભાજન 70/30. 505 પ્રાથમિક કક્ષાએ પર્યાવરણીય અધ્યયન ક્રેડિટ 4 ગુણ વિભાજન 70/30. પ્રાયોગિક કોર્સ 511 અને 512. 511 શાળા આધારિત પ્રવૃત્તિઓ જેને ટૂંકમાં SBA એ નામથી ઓળખીશું. SBAનું પૂરું નામ સ્કૂલ બેઝ્ડ એક્ટિવિટી ક્રેડિટ 4 ગુણ 100. 512 કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ ટૂંકાક્ષરી છે WBA Part 1. પ્રથમ વર્ષ હોવાથી Part 1 એ રીતે અને પૂરું નામ છે વર્કશોપ બેઝ્ડ એક્ટિવિટી ક્રેડિટ 4 ગુણાંકન 100. આ રીતે મિત્રો કુલ પ્રથમ વર્ષની અંદર 5 સૈદ્ધાંતિક અને 2 પ્રાયોગિક. 5 સૈદ્ધાંતિક કોર્સ કોડ હું અહીંથી બોલું છું. 501, 502, 503, 504, 505 અને પ્રાયોગિક કોર્સમાં 511 અને 512. બીજા વર્ષની વાત કરીએ તો એમાં પણ કુલ ક્રેડિટ
32 છે, જેમાં કોર કોર્સ 506 અને 507. 506 વ્યાપકતાના સંદર્ભમાં બાળક અંગેની સમજ, ક્રેડિટ 8, ગુણ વિભાજન 70 વત્તા 30, 70 બાહ્ય પરીક્ષા, 30 આંતરિક પરીક્ષા. 507 સમુદાય અને પ્રાથમિક શિક્ષણ, ક્રેડિટ 4, ગુણ વિભાજન 70 વત્તા 30. શિક્ષણ કાર્યના કોર્સ 508, 509, 510. એક બાબતને ખાસ નોંધીએ, 509 અથવા 510 વૈકલ્પિક કોર્સ તરીકે મુકાયેલ છે. આ બે કોર્સ પૈકી એક કોર્સ આપે પસંદ કરવાનો રહેશે. 508 પ્રાથમિક કક્ષાએ કલા, આરોગ્ય અને શારીરિક તથા કાર્યાનુભવ શિક્ષણમાં અધ્યયન, ક્રેડિટ 4, ગુણ વિભાજન 70 વત્તા 30. 509 ઉચ્ચ પ્રાથમિક કક્ષાએ સામાજિક વિજ્ઞાન અધ્યયન, ક્રેડિટ 4, ગુણ વિભાજન 70 વત્તા 30. અથવા 510 ઉચ્ચ પ્રાથમિક કક્ષાએ વિજ્ઞાન અધ્યયન, ક્રેડિટ 4, ગુણ વિભાજન અગાઉના કોર્સની જેમ. પ્રાયોગિક કોર્સ 513 અને 514 કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ, એટલે કે વર્કશોપ બેઝડ એક્ટિવિટી ભાગ 2 પાર્ટ 2, ક્રેડિટ 4, ગુણાંકન 100. 514 શિક્ષણ મહાવરો, પ્રેક્ટિસ ટીચિંગ, ક્રેડિટ 8, ગુણાંકન 200. આ રીતે બંને વર્ષના કુલ ક્રેડિટ વર્ષવાઇઝ ગણીએ તો પ્રથમ વર્ષ 32 ક્રેડિટ, બીજા વર્ષની પણ 32 થાય છે. કુલ 64 ક્રેડિટનો સમગ્ર અભ્યાસક્રમ બનાવેલો છે. પ્રથમ વર્ષના 700 ગુણ એમ બીજા વર્ષના પણ 700 ગુણ એમ કુલ 1400 ગુણ આધારિત મૂલ્યાંકન કરવામાં આવશે. બીજા વર્ષ માટે 506, 507, 508, 509, 510 એ કોર્સ અને 513 અને 514 એ પ્રાયોગિક કોર્સ તરીકે રહેશે. પ્રાયોગિક કોર્સ પ્રથમ વર્ષની રૂપરેખા આ મુજબ છે. 511 કોર્સમાં શાળા આધારિત પ્રવૃત્તિઓ, સ્કૂલ બેઝડ એક્ટિવિટી, એમાં શાળાના બાળકનો કેસ સ્ટડી એટલે કે વ્યક્તિ અભ્યાસ, શાળામાં રાખવામાં આવતા પત્રકોનો અભ્યાસ, શાળા પ્રવૃત્તિઓમાં યોગદાન, એના આધારે 100 ગુણનું ગુણાંકન કરવામાં આવશે. 512 કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ, જેમાં પ્રથમ વર્ષની અંદર ભાષા, ગણિત અને પર્યાવરણમાં પાઠ આયોજન, અધ્યયન, અધ્યાપન સામગ્રી અને સાધનોનું નિર્માણ, મૂલ્યાંકન આધારિત કોઈ એક વિષયમાં બાળકના પોર્ટફોલિયોનો વિકાસ, બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્ર નિર્માણ અને નિદર્શન પાઠોનું અવલોકન. આમ આ 5 બાબતોના આધારે 100 ગુણનું ગુણાંકન કરવામાં આવશે. એ જ રીતે પ્રાયોગિક કોર્સ માટે બીજા વર્ષની રૂપરેખા જોઈએ તો, જેમાં કોર્સ 513 માટે કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ, જેમાં કોઈપણ બે વિષયની અંદર કોન્સેપ્ટ મેપિંગ, કલા, આરોગ્ય અને શારીરિક તથા કાર્યાનુભવ શિક્ષણમાં પ્રવૃત્તિઓ, શાળામાં જે સમયપત્રક બનાવવામાં આવે છે તેમજ વાર્ષિક પ્રવૃત્તિઓ માટે જે કેલેન્ડર બનાવવામાં આવે છે એનું વિશ્લેષણ, શાળા અને સમુદાય વચ્ચેના સંબંધોનો અભ્યાસ અથવા એના આધારિત પ્રવૃત્તિઓ, સેમિનાર, મૂલ્યાંકન પ્રક્રિયામાં સહભાગિતા, એના આધારે કુલ 100 ગુણનું ગુણાંકન કરવામાં આવશે. કોર્સ 514 માટે, એટલે કે શિક્ષણ મહાવરો, પ્રેક્ટિસ ટીચિંગ, જેને સામાન્ય ભાષામાં પાઠ આપવા આપણે એવું બોલતા હોઈએ છીએ, જેની અંદર 4 વિષયો એટલે કે ભાષા, ગણિત, પર્યાવરણ અને વિજ્ઞાન અથવા સામાજિક વિજ્ઞાનમાં કુલ 10 પાઠ આપવાના રહેશે, જેનું ગુણાંકન થશે 200 ગુણમાંથી.
મિત્રો, સૌથી અગત્યની બાબત છે અભ્યાસક્રમ અમલીકરણ. અભ્યાસક્રમનું માળખું જે તમે હાલ જોયું એ મુજબ હવે એનું અમલીકરણ છે એ કઈ રીતે કરવામાં આવશે, એના માટે જે તે જિલ્લામાં નોંધાયેલા શિક્ષકોની સંખ્યા મુજબ અધ્યયન કેન્દ્ર શરૂ થશે. એક સ્ટડી સેન્ટર એટલે કે અધ્યયન કેન્દ્રમાં વધુમાં વધુ 100 શિક્ષકો એટલે કે 2 યુનિટ સમાવિષ્ટ કરી શકાશે. અધ્યયન કેન્દ્ર દ્વારા શિક્ષકો સુધી સૂચનાઓ અને માહિતી પ્રસારિત કરવામાં આવશે. રાજ્યકક્ષાથી જે સૂચનાઓ સ્ટડી સેન્ટર એટલે કે અધ્યયન કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવશે એ માહિતી અથવા સૂચનાઓ અધ્યયન કેન્દ્રથી આપના સુધી પહોંચશે. અધ્યયન કેન્દ્રમાં સ્ટડી સેન્ટર કોઓર્ડિનેટર એટલે કે કેન્દ્ર સંયોજક, સંસાધિત વ્યક્તિ એટલે કે રિસોર્સ પર્સન, ગાઈડ એટલે કે માર્ગદર્શક, વર્કશોપ કોઓર્ડિનેટર એટલે કે કાર્યશાળા સંયોજક, નિરીક્ષક એટલે કે સુપરવાઇઝર, આ બધા વ્યક્તિઓ એ કોર્સના અમલીકરણ માટે જવાબદાર રહેશે. પ્રાયોગિક કાર્યમાં સમાવિષ્ટ કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ એટલે કે વર્કશોપ બેઝડ એક્ટિવિટી માટે વર્કશોપનું આયોજન બંને વર્ષમાં 12-12 દિવસ એટલે બંને વર્ષમાં મળીને કુલ 24 દિવસ માટે આયોજન કરવામાં આવશે. કોર્સ 512 તથા 513 માટે પ્રાયોગિક કાર્યમાં સમાવિષ્ટ શાળા આધારિત પ્રવૃત્તિઓ એટલે કે કોર્સ 511 અને શિક્ષણ મહાવરો અર્થાત કોર્સ 514 અંગેનું કાર્ય શિક્ષકો જ્યાં ફરજ બજાવે છે તે શાળામાં પૂર્ણ કરશે. એટલે જે મિત્રો જે શાળામાં પોતાની ફરજ બજાવે છે ત્યાં જ તેમણે શાળા આધારિત એક્ટિવિટીઝ અને પાઠ આપવાના રહેશે. ઉપરોક્ત પ્રવૃત્તિઓ અંગેના અહેવાલ નિયત સમય મર્યાદામાં અથવા સૂચના મળે એ મુજબ સંબંધિત અધ્યયન કેન્દ્રમાં જમા કરાવવાના રહેશે. ખૂબ જ અગત્યનો મુદ્દો છે અસાઇનમેન્ટ્સ અંગેનો. અસાઇનમેન્ટ્સ સૈદ્ધાંતિક કોર્સ આધારિત રહેશે એટલે કે કોર્સ 501થી શરૂ કરીને 510 એ જે કોડ આપેલા છે એ સૈદ્ધાંતિક કોર્સ છે એના આધારિત રહેશે. દરેક અસાઇનમેન્ટ્સના કુલ ગુણ 30 રહેશે. અહીંયા પેલું ગુણ વિભાજન આપણે ધ્યાનમાં રાખીશું. 70 ગુણ છે એ બાહ્ય પરીક્ષાના છે અને 30 ગુણ છે એ આંતરિક પરીક્ષાના છે. આંતરિક પરીક્ષા એટલે કે અસાઇનમેન્ટ્સ, એના ગુણ 30 ગણવાના રહેશે. અસાઇનમેન્ટ્સ ઓનલાઈન ડાઉનલોડ કરી તેમાં પૂછાયેલા પ્રશ્નોના જવાબો માર્ક કરીશું કે પોતાના હસ્તાક્ષરે એટલે કે સ્વ હસ્તાક્ષરે જ લખવાના છે અને નિયત સમય મર્યાદામાં નક્કી કરેલ તારીખ મુજબ જે તે અધ્યયન કેન્દ્ર પર જમા કરાવવાના રહેશે. આ રીતે અભ્યાસક્રમનું માળખું અને અમલીકરણના મુદ્દાઓ જોયા પછી ખ્યાલ આવે છે કે સમગ્ર રીતે અધ્યતાનું મૂલ્યાંકન આ રીતે કરવામાં આવશે. અસાઇનમેન્ટ્સ, શાળા આધારિત પ્રવૃત્તિઓ એટલે કે સ્કૂલ બેઝડ એક્ટિવિટી SBA, કાર્યશાળા આધારિત પ્રવૃત્તિઓ એટલે કે WBA, વર્કશોપ બેઝડ એક્ટિવિટી, શિક્ષણ મહાવરો એટલે કે પ્રેક્ટિસ ટીચિંગ, અને વર્ષના અંતે પરીક્ષા ટર્મ એન્ડ એક્ઝામ. કેટલાક મિત્રો સેમેસ્ટર સિસ્ટમમાં આ કોર્સ છે એવું માને છે. એમને વિનંતી કે 2 વર્ષનો કોર્સ છે અને વાર્ષિક પરીક્ષા જેને આપણે ટર્મ એન્ડ એક્ઝામ તરીકે ઓળખીશું એ રીતે 70 ગુણની બાહ્ય પરીક્ષા એ લેવામાં આવશે. લગભગ એપ્રિલના એન્ડમાં અથવા મેની શરૂઆતમાં સંભવતઃ પ્રથમ વર્ષની પરીક્ષા ગોઠવાશે. 70 ગુણ માટે જે પ્રશ્નપત્ર સૈદ્ધાંતિક કોર્સનું રહેશે જેનું પરિરૂપ આ મુજબ છે. 15 બહુવિકલ્પ પ્રશ્નો ગુણ 15, 15 અતિ ટૂંકા ઉત્તરવાળા પ્રશ્નો ગુણ 15, 10 ટૂંકા ઉત્તરવાળા પ્રશ્નો ગુણ 20, 2 નિબંધ પ્રકારના પ્રશ્નો ગુણ 20. આ રીતે
15 + 15 + 20 + 20 મળીને કુલ 70 ગુણ એ બાહ્ય મૂલ્યાંકન બાહ્ય પરીક્ષા માટે વાર્ષિક પરીક્ષા માટે ગણવામાં આવશે. આ પણ અગત્યની બાબત છે. અભ્યાસ માટેનું મટીરિયલ્સ છે એ કઈ કઈ જગ્યાએથી પ્રાપ્ય બની શકશે એની કેટલીક વિગતો દર્શાવેલી છે. ફરી વખત, ડીએલએડ કોર્સની સંપૂર્ણ માર્ગદર્શિકા ગુજરાતી તથા અન્ય ભાષાઓમાં NIOSની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.nios.ac.in પર અપલોડ કરેલ છે, જેનો અભ્યાસ કરવો. ડીએલડીના વિવિધ કોર્સ માટેનું મટીરિયલ્સ www.nios.ac.in પર અંગ્રેજી અને હિન્દી ભાષામાં અપલોડ કરેલ છે, જેનો પણ અભ્યાસ કરી શકો. ડીએલડીના વિવિધ કોર્સ માટેનું મટીરિયલ્સ એક્સેસ કરવા માટે સ્વયં પોર્ટલ swayam.gov.in નો ઉપયોગ કરી શકો. અને ગુજરાતી ભાષામાં ડીએલએડનું મટીરિયલ પ્રાપ્ત કરવા માટે www.niosgnr.org, જે NIOSના ગાંધીનગરના ક્ષેત્રીય કેન્દ્રની વેબસાઇટ છે, એના પર ગુજરાતીમાં પ્રાપ્ય બનશે. હાલમાં કોર્સ 501ના બ્લોક 1 યુનિટ 1 2 3 4 એ અપલોડ કરેલા છે, બાકીના ક્રમશઃ મૂકાશે. બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે ODL મોડ, ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ મોડમાં આ અભ્યાસક્રમ હોવાથી મેક્સિમમ તમારે ઓનલાઈન જે પણ એક્સેસ કરવાનું છે મટીરિયલ્સ એ પ્રમાણે એક્સેસ કરી અને આગળ વધજો. તો આ રીતે સમગ્ર અભ્યાસક્રમનું માળખું, એનું અમલીકરણ અને સ્ટડી મટીરિયલ ક્યાંથી પ્રાપ્ય બનશે એની સ્પષ્ટ વિગતો આપણે બધાએ નિહાળી સમજ્યા. બધા મિત્રોને ફરી વખત આ ડીએલડી કોર્સ માટેની હાર્દિક શુભકામનાઓ. ઓનલાઈન અભ્યાસક્રમ હોવાથી બધા જ મિત્રોને જ્યાં જ્યાં ઓનલાઈન સુવિધાઓ પ્રાપ્ય હોય એનો મહત્તમ ઉપયોગ કરવા માટે વિનંતી. આભાર. વિરમું છું.